કેમ છો વિદ્યાર્થી મિત્રો? કમ્પ્યુટર વિષયના વિડિયો લેક્ચર સિરીઝમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હું છું શ્રવણ ગોહેલ અને માઇક્રોસોફ્ટ એક્સેલની જે સિરીઝ આપણે શરૂ કરી છે એની અંદર ટેક્સ્ટ ફંક્શન પાર્ટ 2 ના ભાગરૂપે આજે હું તમારા માટે લઈને આવ્યો છું અગત્યના બીજા ફંક્શન. છેલ્લે જો આપણે વાત કરીએ તો છેલ્લે આપણે જે એક્ઝામ્પલ જોયું હતું એની અંદર આપણે પ્રોપર ફંક્શન છે કમ્પ્લીટ કરેલું અને હાલ એટલે કે અત્યારે પ્રોપર ફંક્શન પછી આપણે નેક્સ્ટ ટેક્સ્ટ કેટેગરીમાં જે ફંક્શન જોવાનું છે એ જે ફંક્શન છે એ છે સર્ચ ફંક્શન. તો અહીંયા આગળ આપણે સૌથી પહેલા એ જોઈએ કે સર્ચ ફંક્શન કરશે શું અને શેના માટે ઉપયોગી છે. નામ ઉપરથી જ ગુજરાતી કરશો એટલે ખબર પડશે કે સર્ચ એટલે કે ગોતવું. કોઈ માહિતી ગોતવી હોય તો કોઈ સેલમાં વાક્ય લખેલું હોય, વાક્યમાંથી અક્ષર જોતો હોય, શબ્દ જોતો હોય, વાક્ય જોતું હોય, કોઈ બી માહિતી ગોતવી હોય તો એના માટે સર્ચ ફંક્શન છે ઉપયોગી થાય છે. અને સર્ચ ફંક્શન છે તમને લોકોને માહિતી જો હશે બરાબર મળશે તો એનું લોકેશન છે આપશે. ફોર એક્ઝામ્પલ અહીંયા આગળ આપણે રાજા છે લખેલું છે. રાજાની અંદર આપણે વાત કરીએ તો એ અક્ષર કઈ જગ્યાએ છે એ આપણે જો ગોતવો હોય તો એના માટે સર્ચ ફંક્શન કઈ રીતે કામ કરે એ જોઈએ. પણ પહેલા આપણે સમજી લઈએ કે રાજામાં એ કઈ જગ્યાએ છે. તો અહીંયા આગળ તમે જોઈ શકો કે એક રાજામાં એ બીજા લોકેશન ઉપર છે અને એના પછી છે ચોથા લોકેશન ઉપર એ આવેલો છે. તો આપણે સૌથી પહેલા ટ્રાય કરીએ કે ભાઈ એ છે એ બીજા લોકેશન ઉપર કઈ રીતે મળે. એના માટે આપણે સૌથી પહેલા છે સર્ચ ફંક્શન લખવાનું. સર્ચ ફંક્શન લખ્યા બાદ ફાઇન્ડ ટેક્સ્ટ એટલે કયો ટેક્સ્ટ ગોતવાનો છે તો કે એ ગોતવાનો છે. એના પછી કોમા કરવાનું છે વિધિન ટેક્સ્ટ એટલે કે શેમાંથી ગોતવાનું છે તો કે રાજામાંથી ગોતવાનું છે. એના પછી કોમા કરીને પછી સ્ક્વેર બ્રેકેટની અંદર તમે સ્ટાર્ટ નંબર છે લખી શકો કે ક્યાંથી શરૂઆત કરવી છે. જો આપણે નહીં લખીએ તો સૌથી પહેલાથી એ શરૂઆત છે થશે. કાઉન્સ પૂરો કરીને એન્ટર આપશો તો તમે જોઈ શકો કે અહીંયા આગળ છે એ બીજા લોકેશન ઉપર એ છે મળે છે. રેડી. હવે આપણે એ ગોતવો છે પણ એ કયા લોકેશન ઉપર તો કે સાહેબ બીજા લોકેશન ઉપર એ છે મળી ગયો પણ આપણે કયા લોકેશન ઉપર એટલે કે ચોથા લોકેશન ઉપર છે એ ગોતવું હોય તો કે એના માટે સિમ્પલ બરાબરની નિશાની કરો. ત્યારબાદ સર્ચ ફંક્શન લખો. સર્ચ ફંક્શન લખ્યા બાદ ફાઇન્ડ ટેક્સ્ટ એટલે કે કયો અક્ષર ગોતવો છે તો કે એ ગોતવો છે. શેમાંથી ગોતવો છે તો કે રાજામાંથી અને કોમા કરીને સ્ટાર્ટ નંબર લખવાનું છે. જો અહીંયા આગળ હું બગડો લખીશ અને એન્ટર આપીશ તો તમે જોઈ શકો જવાબ 2 આવે. એનો મતલબ એવો થાય કે અહીંથી ગોતવાનું શરૂ થશે અને એ મળી ગયો એટલે એ લોકેશન આપશે. તો એના માટે આપણે એના પછીનું લોકેશન એટલે કે 3 નંબર ઉપરથી એ ગોતવાની શરૂ કરશું અને એન્ટર આપશું તો તમે જોઈ શકશો કે બીજો જે એ છે એટલે કે આ જે એ છે કયા લોકેશન ઉપર છે ચોથા લોકેશન ઉપર છે એ વસ્તુ છે તમે લોકો અહીંયા આગળ જોઈ શકો. તો આ જે ફંક્શન હતું એ હતું સર્ચ ફંક્શન. સર્ચ ફંક્શન પછીનું જે નેક્સ્ટ ફંક્શન છે એ છે ફાઇન્ડ ફંક્શન. ફાઇન્ડ ફંક્શન પણ મિત્રો એના જેવું જ છે સેમ ટુ સેમ સર્ચ જેવું. પણ કઈ રીતે કામ કરશે ચલો જોઈએ. રાજામાંથી એ ગોતવો હોય તો કઈ રીતે થાય તો કે સિમ્પલ ફાઇન્ડ છે લખીએ. ફાઇન્ડ લખ્યા પછી ફાઇન્ડ ટેક્સ્ટ એટલે કે કયો અક્ષર ગોતવાનો છે તો કે એ શેમાંથી ગોતવાનું છે તો કે આટલામાંથી ગોતવાનું છે. એન્ટર આપશો એટલે તમને લોકોને લોકેશન નંબર મળી જશે 2. પરંતુ અહીંયા આગળ તમે લોકો જોશો તો અહીંયા આગળ કેપિટલ એ હતો ને આપણે સ્મોલ એ ગોત્યો. અહીંયા આગળ સ્મોલ એ હતો અને સ્મોલ એ જ ગોત્યો છે. જો અહીંયા આગળ હું કેપિટલ એ કરી નાખો ફોર એક્ઝામ્પલ કેપિટલ એ કરું અને એન્ટર આપું તમે લોકો જોઈ શકો કે અહીંયા આગળ હેઝ વેલ્યુ એનો મતલબ એવો થાય છે કે કેપિટલ એ અહીંયા આગળ અવેલેબલ છે નહીં. આ વસ્તુ છે આપણે ગોતી. તો અહીંયા આગળ આપણે સ્મોલ એ કરીએ તો કે હા સાહેબ સ્મોલ એ મળે છે. કેપિટલ એ તો કે નહીં મળે. તો અહીંયા આગળ કવિ એવું કહેવા માંગે છે એક્સેલ એવું કહેવા માંગે છે કે આ જે ફંક્શન છે ને એ કેસ સેન્સિટિવ છે. કેવું છે કેસ સેન્સિટિવ ફંક્શન છે કે જેમાં પહેલી એબીસીડી અને બીજી એબીસીડી ધ્યાને લેવામાં આવશે. અને આ જે ફંક્શન છે એ કેવું ફંક્શન થશે આ જે સર્ચ ફંક્શન છે કેવું થશે તો કે એ જે ફંક્શન છે એ છે કેસ ઇનસેન્સિટિવ. ઇનસેન્સિટિવ નો મતલબ શું થાય તો કે આની અંદર કેપિટલ સ્મોલ છે એ ધ્યાનમાં લેવામાં આવશે નહીં. ઓકે તો આ બે ફંક્શન હતા સર્ચ અને ફાઇન્ડ. બંને એક સરખા હતા બંનેનું કામ એક સરખું છે પરંતુ મુખ્ય જે ડિફરન્સ છે એ કેસ સેન્સિટિવિટી અને કેસ ઇનસેન્સિટિવિટી એટલે કે પહેલી એબીસીડી અને બીજી એબીસીડી ને ધ્યાને લેવામાં આવશે. ઓકે એના પછીનું જે નેક્સ્ટ ફંક્શન છે એ છે રિપ્લેસ. રિપ્લેસ એટલે શું થાય તો કે સિમ્પલ રિપ્લેસ એટલે કે એને કહેવામાં આવે બદલાવું. માહિતી બદલાવી હોય તો અહીંયા આગળ કોઈ વ્યક્તિનું નામ લખેલું છે કમલેશ અને કમલેશ માંથી આપણે કરવાનું છે કાર્ય. રેડી આપણે શું કરવું છે કમલેશ લખેલું છે કમલેશ માંથી શું કરવાનું છે
કાજલ છે કરવાનું છે. તો અહીંયા આગળ પહેલી વસ્તુ કે આપણે કેટલા અક્ષરો બદલાવાના છે, તો કે એ સેમ રહેવા દેવાનું, MLESH આટલા 5 અક્ષરો છે આપણે બદલાવાના છે. રેડી. અને આ 5 અક્ષરો બદલાવીને આપણે શું લખવાનું છે, તો કે 5 અક્ષરો બદલાવીને આપણે JAL એટલે કે કાજલ છે આ રીતે લખવાનું છે. ફરીથી કમલેશ લખેલું છે, કમલેશમાં બરોબર આ પહેલું રહેવા દેવાનું, બીજું રહેવા દેવાનું, 3 4 5 6 7 ને 8 આ જે 5 અક્ષરો છે બદલાવીને એની બદલે આપણે શું લખવાનું છે, JAL છે લખવાનું છે. ઓકે, કઈ રીતે લખીશું, તો એના માટે આવે છે રિપ્લેસ ફંક્શન. કઈ રીતે થાય, તો કે બરાબરની નિશાની કરો, રિપ્લેસ લખો. રિપ્લેસ લખ્યા બાદ જો આપણે વાત કરીએ તો અહીંયા આગળ છે શું આવશે, તો કે ઓલ્ડ ટેક્સ આવશે. ઓલ્ડ ટેક્સ એટલે કે શું થાય, જૂના અક્ષરો છે થશે. જૂના અક્ષરો પછી જો આપણે વાત કરીએ તો નેક્સ્ટ છે શું આવે છે, સ્ટાર્ટ નંબર. સ્ટાર્ટ નંબર એટલે કે શું થાય, તો કે આમાં આપણે શરૂઆત ક્યાંથી કરવાની છે, બદલાવ કરવાની શરૂઆત ક્યાંથી, તો કે KAM એટલે કે અહીંયા આગળ જે ત્રીજું લોકેશન છે ત્યાંથી બદલાવાની શરૂઆત કરવાની છે. કોમા કર્યા બાદ છે નંબર ઓફ કેરેક્ટર, કેટલા અક્ષરો બદલાવાના છે, તો કે 5 અક્ષરો બદલાવાના છે. કેટલા અક્ષરો બદલાવાના છે, 5 અક્ષરો. ઓકે, 5 અક્ષરો બદલાવીને શું લખવાનું છે, નવા અક્ષરોમાં શું લખવાનું છે, તો કે નવા અક્ષરોમાં JAL છે લખવાનું છે. કાઉન્સ પૂરો કરો અને એન્ટર આપો એટલે તમે જોઈ શકો કે કમલેશનું કાજલ છે એ થઈ ગયું. તો માહિતી જો આપણે બદલાવી હોય તો એમના માટે રિપ્લેસ ફંક્શન આવશે. રિપ્લેસ ફંક્શનમાં આપણે પહેલા કેવું પડશે, સ્ટાર્ટ નંબર એટલે કે કયા લોકેશન ઉપરથી બદલાવાની શરૂઆત કરવાની છે, એના પછી કેટલા અક્ષરો બદલાવાના છે, અને એના પછી નંબર ઓફ એના પછી નવું શું લખવાનું છે એ અહીંયા આગળ કહેવાનું. આના જેવું રિપ્લેસ જેવું તે બીજું જે ફંક્શન છે વિદ્યાર્થી મિત્રો, એનું નામ છે સબસ્ટિટ્યુટ. સબસ્ટિટ્યુટ ફંક્શનમાં શું કરવાનું છે, તો કે અહીંયા આગળ એક સરસ એક્ઝામ્પલ આપેલું છે. રાજીવબેન લખેલું છે, રાજીવબેન ની બદલે શું લખવાનું છે, રાજીવભાઈ લખવાનું છે. એટલે કે બેન ની બદલે ભાઈ છે લખવાનું છે. તો એના માટે બી સબસ્ટિટ્યુટ ફંક્શનનો ઉપયોગ થાય. માહિતી બદલાવી હોય તો તમે લોકોએ અહીંયા આગળ જોયું રિપ્લેસ ફંક્શન બી છે, અને અહીંયા આગળ છે કયું ફંક્શન છે, સબસ્ટિટ્યુટ ફંક્શન બી છે. પરંતુ બંનેમાં ફેર શું પડશે, તો કે રિપ્લેસ ફંક્શનમાં છે ને સાહેબ તમારે લોકેશન કેવું પડે, સબસ્ટિટ્યુટ ફંક્શનમાં તમારે લોકેશન નહીં કેવું પડે. અચ્છા એવું છે, તો એ વધારે સારું પડે. ચલો જોઈએ કઈ રીતે થાય. તો બરાબરની નિશાની કરો, ત્યારબાદ છે તમે સબસ્ટિટ્યુટ લખો. સબસ્ટિટ્યુટ લખ્યા બાદ તમારે ટેક્સ સિલેક્ટ કરવાનું છે. ટેક્સ એટલે કે રાજુબેન વાળું છે, આખો સેલ સિલેક્ટ કરવાનો છે. કોમા કરીને તમે લોકો જોઈ શકો ઓલ્ડ ટેક્સ. ઓલ્ડ ટેક્સ એટલે કે જૂના શું લખેલું છે, તો કે જૂનું બેન લખેલું છે, અને નવું શું લખવાનું છે, તો કે ભાઈ લખવાનું છે. તમે બારનો સેલ સિલેક્ટ કરી શકો, અથવા તો ડબલ ઇન્વર્ટેડ કોમા કરીને તમે અહીંયા આગળ લખી શકો ભાઈ. કાઉન્સ પૂરો કરો અને એન્ટર આપો એટલે તમે લોકો અહીંયા જોઈ શકો કે રાજુબેનનું રાજુભાઈ છે થઈ ગયું. તો રિપ્લેસ અને સબસ્ટિટ્યુટમાં આટલો જ ફેર પડશે. રિપ્લેસમાં તમારે સ્પેસિફિક લોકેશન અને કેટલા અક્ષરો બદલાવાના છે એ કેવું પડશે, જ્યારે સબસ્ટિટ્યુટમાં તમારે લોકોએ શું બદલાવાનું છે અને એની બદલે શું લખવાનું છે આટલી વસ્તુ કહેવાની રહેશે. તો વિદ્યાર્થી મિત્રો આ થઈ ગયું તમારું સબસ્ટિટ્યુટ. બંને ફંક્શનનો ઉપયોગ છે તમે વિચારી કરવીને કરી શકો અને જે રીતે યુઝ થતો હોય એ રીતે કરી શકો. તો આ થઈ ગયું સબસ્ટિટ્યુટ ફંક્શન. સબસ્ટિટ્યુટ ફંક્શન પછી જો આપણે વાત કરીએ તો નેક્સ્ટ જે ફંક્શન છે એ છે એક્ઝેક્ટ. એક્ઝેક્ટ એટલે કે શું થાય, તો કે એક્ઝેક્ટ એટલે કે શું થાય, બે વસ્તુઓ સરખી છે કે નહીં. અહીંયા આગળ આપણે શાબ્દિક માહિતીની વાત કરીએ છીએ તો અહીંયા આગળ બે સેલમાં અલગ અલગ માહિતી આપી છે. એક સેલમાં સેમ લખેલું છે, બીજા સેલમાં બી સેમ લખેલું છે. રેડી. તો આ સેમ બંને સરખું છે કે નહીં ચેક કરવું જોઈએ તો એના માટે એક્ઝેક્ટ ફંક્શનનો ઉપયોગ કરવામાં આવે. કઈ રીતે થશે, તો કે એક્ઝેક્ટ લખો. એક્ઝેક્ટ પછી ટેક્સ્ટ 1 લખેલું છે, ટેક્સ્ટ 1 માં પહેલો સેલ સિલેક્ટ કરો અને ત્યારબાદ છે બીજો સેલ સિલેક્ટ કરો, કાઉન્સ પૂરો કરો અને એન્ટર લખો. એટલે તમે જોઈ શકો કે જો બંને સરખા હશે તો એક્સેલ તમને ટ્રુ આપશે. એવી જ રીતે જો વાત કરીએ તો એક્ઝેક્ટ ફંક્શન એમાં ટેક્સ્ટ 1 અહીંયા આગળ રાજ છે અને અહીંયા આગળ બીજું રાજ છે. બંનેમાં ફેર શું છે કે એકમાં આર કેપિટલ છે, એકમાં આર સ્મોલ છે, એટલે બંને અલગ અલગ પડશે. અલગ પડશે એટલે શું થશે, તો તમે લોકો જોઈ શકો કે અહીંયા આગળ અલગ હશે તો શું આવશે, ફોલ્સ આવશે. જ્યાં આગળ માહિતી સરખી હશે ત્યાં ટ્રુ, અને જ્યાં આગળ માહિતી સરખી નહીં હોય ત્યાં આગળ શું આવશે, ફોલ્સ આવશે. તો એક્ઝેક્ટ ફંક્શન બે માહિતીને મેચ કરવાનું કામ છે કરશે. એક્ઝેક્ટ પછી નેક્સ્ટ ફંક્શન છે એ છે આરઈપીટી. આરઈપીટી એટલે શું થાય, રિપીટ. તમે નાના હતા ત્યારે સ્કૂલમાં તમને સ્કૂલના ટીચર એવું કહેતા કે બેટા આ 5 વખત લખવાનું, બેટા આ 10 વખત લખવાનું. રેડી. તો એનો મતલબ શું થાય, એક ને વસ્તુ વારે ઘડી રિપીટ કરવાનું. જો એ વખતે તમને એક્સેલ આવડતું હોત ને તો તમે હોમવર્ક છે 2 સેકન્ડમાં કરી આપે. રેડી. પણ એ વખતે આપણને એક્સેલ નહોતું આવડતું અને એમાં એક્સેલમાં તમે લખીને જાવ તોય તમને બે થાપટ મારે. રેડી.
તો અહીંયા આગળ શું કરવાનું છે તો કે રિપીટ ફંક્શન છે, લખેલ માહિતી તમે કહેશો એટલી વખત રિપીટ કરશે. કઈ રીતે થાય તો કે સિમ્પલ વસ્તુ, બરાબરની નિશાની કરો, ત્યારબાદ ફંક્શનનું નામ REPT લખો, ત્યારબાદ છે ટેક્સ એટલે કે બાય સિલેક્ટ કરો, ત્યારબાદ કોમા કરો અને કોમા કરીને નંબર ઓફ ટાઈમ્સ કેટલી વખત રિપીટ કરવું છે, બાય 2 વખત કેવું હોય તો 2 વખત લખો, એન્ટર આપો એટલે તમે જોઈ શકો કે બાય છે 2 વખત લખાયું. હજુ વધારે પ્રેમ હોય 3 વખત કેવું હોય, 4 વખત બાય કેવું હોય, તમારે સિમ્પલ રિપીટ કરવાનું, બરાબર. ટેક્સ બાય અને 4 ટાઈમ્સ કેવું હોય, બરાબર છે. તો આ રીતે તમે કરી શકો. રેડી, તો તમે જોઈ શકો કે 4 વખત બાય લખાઈ ગયું. તો આ જે માહિતી છે શેના માટેની હતી, કોઈ પણ માહિતી છે રિપીટ કરવા માટેની માહિતી હતી. ઓકે, ચલો એના પછીનું જે નેક્સ્ટ ફંક્શન છે એ જે ફંક્શન છે એ છે ટેક્સ્ટ ફંક્શન. ટેક્સ્ટ ફંક્શન એટલે કે શું થશે તો કે કોઈ પણ માહિતીને અલગ અલગ ફોર્મેટમાં, કોઈ પણ માહિતી આંકડાકીય હોય, શાબ્દિક હોય, ડેટ હોય, ટાઈમ હોય, એને કોઈ સ્પેસિફિક ફોર્મેટ મુજબ જોવી હોય તો એના માટે વિદ્યાર્થી મિત્રો ટેક્સ્ટ ફંક્શનનો ઉપયોગ કરવામાં આવે છે. અહીંયા આગળ જે ટેક્સ્ટ ફંક્શન છે એની અંદર જો વાત કરીએ તો એક તારીખ આપેલી છે, આ તારીખને આપણે વાર, મહિનો અને યર અલગ કરવાનું એઝ વેલ એઝ લખવાનું છે. તો અહીંયા આગળ આપણે સૌથી પહેલા શરૂઆત કરીએ કે ટેક્સ્ટ ફંક્શનનો ઉપયોગ કઈ રીતે થાય. તો કે ટેક્સ્ટ લખો, ટેક્સ્ટ લખ્યા બાદ અહીંયા આગળ વેલ્યુ લખો, વેલ્યુ લખ્યા બાદ કોમા કરો અને કોમા કરીને ફોર્મેટ ટેક્સ્ટ ની અંદર શું કરશું તો કે ફોર્મેટ ટેક્સ્ટ ની અંદર છે જો તમારે આપેલ તારીખ ઉપરથી વાર જોતો હોય તો 1, 2, 3 અને 4 વખત ડી છે લખો, ડબલ ઇન્વર્ટેડ કોમા કરો અને એન્ટર આપો. તમે જોશો તો 12/12/2017 કયો વાર હતો, ટ્યુઝડે હતો. તમારા બર્થડે ના દિવસે કયો વાર આવે છે એ બી તમે આના ઉપરથી છે ગોતી શકો. ઓકે, બીજું, જો આ તે ફંક્શન ની અંદર ટેક્સ્ટ ની અંદર આ સિલેક્ટ કરીને હું 3 વખત ડી લખીશ તો શું થશે, એન્ટર આપો તો તમે જોઈ શકો શું આવ્યું, TUE એટલે કે જે વારનું નામ છે 3 અક્ષરોમાં આવ્યું. એવી જ રીતે જો આ ટેક્સ્ટ ફંક્શનનો ઉપયોગ કરીને અહીંયા આગળ ડી છે 2 વખત લખું એન્ટર આપો તમે જોઈ શકો 12 આવી ગયું. એના પછી વાત કરીએ તો આ ટેક્સ્ટ કોમા, બરોબર, ડી 1 વખત લખશો તો તમે જોઈ શકો અહીંયા આગળ છે શું આવ્યું, 12 છે આવી ગયું. તમે લોકો જોઈ શકો કે અહીંયા આગળ ટેક્સ્ટ ફંક્શન છે એનો ઉપયોગ છે આપણે આ રીતે એટલે કે ટેક્સ્ટમાં ડીડીડી 4 વખત, ડીડીડી 3 વખત, ડીડીડી 2, ડીડી સિંગલ ટાઈમ છે લખ્યું અને શું થાય છે જોયું. હવે તમારે વિદ્યાર્થી મિત્રોએ શું કરવાનું છે તો તમારે લોકોએ 4 વખત એમ, 3 વખત એમ, ત્યારબાદ 2 વાર એમ અને સિંગલ ટાઈમ એમ લખીને તમારે લોકોએ જોવાનું છે. આના સિવાય તમે લોકો વાય 4 ટાઈમ, વાય 3 ટાઈમ, વાય 2 ટાઈમ અને વાય 1 ટાઈમ લખીને અહીંયા પ્રેક્ટિસ કરજો કે સાહેબ આમાં થાય છે શું. રેડી, નેક્સ્ટ ફંક્શન તરફ આપણે આગળ જઈએ તો હવે એના પછીના જે સિમ્પલ ફંક્શન છે એની અંદર છેલ્લું જે ફંક્શન છે ટ્રીમ. ટ્રીમ એટલે શું થાય તો કે વધારાની જે માહિતી હોય ઉડાડી દેવી, પણ કેવી માહિતી તો કે જુઓ અહીંયા આગળ મેં એક શબ્દ લખેલો છે નાઝ. નાઝમાં શું કરેલું છે તો કે નાઝની અંદર 1, 2, 3, 4 અને 5 સ્પેસ આપેલી છે. આપણે પહેલા અક્ષર ગણીએ, કેટલા અક્ષરો છે ગણવું હોય તો એના માટે કયું ફંક્શન આવશે, લાઇન ફંક્શન આવશે. સિલેક્ટ કરો અને એન્ટર આપો એટલે તમે જોઈ શકો 3 અક્ષરો નાદના થયા અને 5 સ્પેસ થઈ. તો આગળની જે સ્પેસ છે એ આપણે જો ઉડાડી દેવી હોય તો એના માટે કયું ફંક્શન આવશે, ટ્રીમ ફંક્શન આવશે. આ સિલેક્ટ કરો, કાઉન્સ પૂરો કરો અને એન્ટર કરો તો તમે જોઈ શકો કે અહીંયા આગળ છે એ શું થયું તો કે નાઝ લખ્યા પછી મીન્સ કે આગળની જે સ્પેસ હતી એ શું થઈ ગયું, ક્લિયર થઈ ગઈ. ચેક કરવું હોય, વેરીફાઈ કરવું હોય તો લાઇન ફંક્શનનો ઉપયોગ કરો અને જોઈશું કે અહીંયા કેટલા અક્ષર આવે છે, 3 અક્ષર આવે છે. ઓકે, આગળની સ્પેસ ઉડી ગઈ. હવે બીજો પ્રશ્ન છે પાછળની સ્પેસ ઉડે તો હું અહીંયા આગળ ABC લખું, 1, 2, 3, 4, 5 સ્પેસ મૂકી દીધી. ચલો ચેક કરીએ કેટલા અક્ષરો થાય છે તો કે સાહેબ અહીંયા આગળ 8 અક્ષરો થયા. રેડી, અને હવે છે તમે આગળની સ્પેસ ઉડાડ્યા પછી પાછળની સ્પેસ ઉડે છે કે નહીં ચેક કરીએ. ABC લખ્યું, ABC લખ્યા બાદ ટ્રીમ ફંક્શન ઇમ્પ્લિમેન્ટ કર્યું, ટ્રીમ ફંક્શન ઇમ્પ્લિમેન્ટ કર્યા પછી આપણને જવાબ મળે છે. જવાબ પછી આપણે ચેક કરીએ કે ભાઈ આ ખાનામાં કેટલા અક્ષરો છે તો કે 3 જ અક્ષરો છે. તો વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો ટ્રીમ ફંક્શન આગળની સ્પેસ ઉડાડી દે, પાછળની સ્પેસ ઉડાડી દે. હવે સવાલ એવો રહે કે સાહેબ આગળની સ્પેસ આ ઉડે, રેડી, હું વચ્ચે આમ સ્પેસ આપી દઉં તો શું થાય, રેડી, તો તમારે શું થાય તો એના માટે આપણે ટ્રીમ ફંક્શન છે યુઝ કરીએ, કાઉન્સ પૂરો કરીએ. પણ અહીંયા આગળ હું એન્ટર દેવાની બદલે આપીશ એસ્કેપ અને આ માહિતી છોડીશ તમારી ઉપર. કમેન્ટ બોક્સની અંદર કમેન્ટ કરીને જણાવજો કે જો વચ્ચેની બાજુ સ્પેસ દેવામાં આવે
અને ટ્રીમ ફંક્શનનો ઉપયોગ કરવામાં આવે તો ટ્રીમ ફંક્શન છે કઈ રીતે કામ કરે છે. તો આ જે માહિતી હતી એ ટ્રીમ ફંક્શન વિશેની માહિતી હતી. ટ્રીમ ફંક્શન પછી જો આપણે વાત કરીએ તો છેલ્લું ફંક્શન જે છે એ છે ડોલર. ડોલર એટલે કે શું થાય તો કે કોઈ પણ માહિતી હોય એને આપણે કરન્સીમાં જો બદલાવી હોય તો કોનો ઉપયોગ થશે? ડોલરનો ઉપયોગ થશે. કઈ રીતે થાય? બરાબરની નિશાની કરો, ત્યારબાદ છે ડોલર કરો, ડોલર કરીને આ સિલેક્ટ કરો. રેડી. મારા પીસીમાં જે દેશ છે ઇન્ડિયા અને ઇંગ્લિશ લેંગ્વેજ સેટ કરેલી છે એટલે ઇન્ડિયાની જે કરન્સી છે રૂપીસ, એમાં 10 રૂપિયા છે. શું થઈ ગયા તો કે એમાં રૂપીસ ની અંદર છે 10 રૂપિયા છે સેટ થઈ ગયા. તો તમારા પીસીમાં કદાચ અલગ હશે તો એમાં અલગ આવી શકે, એમાં કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. કદાચ ડોલર આવી શકે અથવા તો બીજી કોઈ કરન્સી સેટ કરી હોય તો એ રીતે છે આવી શકે. તો વિદ્યાર્થી મિત્રો આ જે ફંક્શન હતા રેડી એકદમ સિમ્પલ ટેક્સ ફંક્શન સુધીની બધી માહિતી છે હતી. અહીંયા આગળ છે આપણે ઘણા બધા ટેક્સ ફંક્શન છે જોયા. આશા રાખું કે મારો વિડીયો લેક્ચર છે તમને ગમ્યા હશે. હું તમને લોકોને ટુ ધ પોઈન્ટ લઈ જાઉં છું, એક્ઝામ્પલ થ્રુ લઈ જાઉં છું અને જેટલી અગત્યની છે, જેટલી જરૂરી માહિતી છે એટલી જ માહિતી આપું છું. બીજું કે આ માહિતી આત્મસાત કરવા માટે તમને દરેક લેક્ચરમાં એક વસ્તુ ટોકીને કહું છું કે પ્રેક્ટિકલ કરવું પડશે, કરવું પડશે. પ્રેક્ટિકલ નહીં કરો તો આ બધી માહિતી છે માત્ર પુસ્તક પૂરતી છે રહેશે અને આવનાર બધી જ એક્ઝામમાં બધા પ્રશ્નો છે પૂછાય છે. ગઈ એક્ઝામની તમને લોકોને વાત કરું કે હાઈકોર્ટ આસિસ્ટન્ટની અંદર આ ટેક્સ ફંક્શન મેં તમને લોકોને અહીંયા આગળ કરાવ્યું એ ઓલરેડી હતું. બરાબર, તમે અગાઉના પેપર સોલ્વ કરશો એટલે તમને લોકોને ખ્યાલ આવશે કે સાહેબ ટેક્સ ફંક્શન કઈ રીતે પૂછાયેલું. તો વિદ્યાર્થી મિત્રો આ ખૂબ જ અગત્યની માહિતી છે. ઓફિસમાં ગમે ત્યાં બરાબર તમે ગમે ત્યાં કામ કરતા હશો બધી જ જગ્યાએ ખૂબ સરસ રીતે ઉપયોગી નીવડશે. તો આજના દિવસ સુધી આજના લેક્ચરમાં આટલું રાખીએ છીએ. વધુ મળશું ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.